हेलो विद्यार्थी मित्रों, हूँ ચૌહાણ, અપેક્ષા આપના જ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તમે ભણી રહ્યા છો ઇલેક્ટ્રિકલ ડિપ્લોમા થર્ડ સેમ ઇપીજી ચેપ્ટર નંબર 3 પાર્ટ 2. પાર્ટ 1 ની અંદર આપણે ન્યુક્લિયર પાવર સ્ટેશન વિશે માહિતી મેળવી હતી, બરાબર. ન્યુક્લિયર પાવર સ્ટેશનમાં ઉર્જા રૂપાંતર એ પણ જોયેલું હતું, બરાબર. ન્યુક્લિયર એટલે એક ટાઈપની કેમિકલ એનર્જી, બરાબર. કેમિકલ એનર્જીની મદદથી ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કઈ રીતે રૂપાંતર થાય છે એ આપણે ડિટેલમાં જોયેલું હતું. ચલો, એના પછી આપણે જોયું હતું કે અણુનું બંધારણ. અણુની અંદર કેન્દ્ર હોય છે, બરાબર. કેન્દ્રની અંદર પ્રોટોન, ન્યુટ્રોન અને એની કક્ષામાં, બહારની કક્ષામાં ઇલેક્ટ્રોન ફરતા હોય છે. તો એની સંજ્ઞા શું છે, એનો ચાર્જ શું છે, બરાબર, એ ડિટેલમાં આપણે જોયેલું હતું. અને એને દર્શાવાય કઈ રીતે એ પણ જોયેલું હતું. ચલો, આજનો ટોપિક છે આઇસોટોપ. આઇસોટોપ્સ એટલે શું? તો ઘણીવાર એક જ એલિમેન્ટના સમાન ભૌતિક ગુણધર્મ હોય, બરાબર. એને દેખાતો પણ સરખો હોય, એનું કદ પણ સરખું હોય, એ ભૌતિક ગુણધર્મ સમાન હોય, પરંતુ એનામાં ન્યુટ્રોનની જે સંખ્યા હોય એ ઓછી વધુ પ્રમાણમાં હોય છે, બરાબર. તો એને શું કહેવાશે? એકબીજાના આઇસોટોપ્સ કહેવાશે, બરાબર. જેમ કે એની ડિટેલમાં આપણે વ્યાખ્યા કહીએ તો એક જ એટોમિક નંબર ધરાવતા પરંતુ અલગ માસ નંબર ધરાવતા એલિમેન્ટને આઇસોટોપ્સ કહેવામાં આવે છે, બરાબર. એના પ્રોટોનની સંખ્યા સરખી હોય, એટલે એટોમિક નંબર જે હશે એ પ્રોટોનની સંખ્યા કહેવાશે, બરાબર. તો પ્રોટોનની સંખ્યા સરખી હોય પરંતુ માસ નંબર જે છે, અણુભાર, એ અલગ અલગ હોય, તો એ શું કહેવાશે? એકબીજાના આઇસોટોપ્સ, બરાબર. ચલો, ડિટેલમાં આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો વધારે ખ્યાલ આવશે. તો શું કહેવા માંગે છે? જો ઓક્સિજનનો માસ નંબર શું છે? 16 છે, એટલે કે ઓક્સિજનને 8O16 દર્શાવાય છે. પરંતુ ઓક્સિજનના બીજા એટમ પણ અસ્તિત્વ ધરાવે છે, જેમ કે 8O17 અને 8O18, બરાબર. ઓક્સિજન, બરાબર, એના ત્રણ, એ લોકો ત્રણ આઇસોટોપ્સ. કઈ રીતે? તો 8O17, 8O18 અને 8O16, બરાબર. આનામાં જુઓ તમે, પ્રોટોનની સંખ્યા બધી જ સરખી છે, 8, 8, 8, પરંતુ એના માસ નંબર અલગ અલગ છે, 18, 16 અને 17, બરાબર. હવે આપણે આમાં ન્યુટ્રોનની સંખ્યા ફાઇન્ડ કરવી હોય તો કઈ રીતે ફાઇન્ડ કરીએ છીએ? તો 16 - 8 એટલે 8, 17 - 8 એટલે 9, ને 18 - 8 એટલે 10. તો આનામાં 8, 9 અને 10 એ અનુક્રમે ન્યુટ્રોનની સંખ્યા થશે, બરાબર. તો આનામાં જો ન્યુટ્રોનની સંખ્યા અલગ છે પરંતુ એનામાં પ્રોટોનની સંખ્યા સરખી છે, તો આને શું કહેવાશે? એકબીજાના આઇસોટોપ્સ કહેવામાં આવે છે, બરાબર. આ જ રીતે યુરેનિયમ છે, એનામાં 92 યુરેનિયમ 238, 92 યુરેનિયમ 235 અને 92 યુરેનિયમ 234, બરાબર. તો આને શું કહેવાશે? એકબીજાના આઇસોટોપ્સ કહેવાશે. શું કામ? જો પ્રોટોનની સંખ્યા બધેમાં સરખી છે, 92 92 92, પરંતુ અણુભાર જે છે એ અલગ અલગ છે, 238, 235 અને 234, બરાબર. હવે આનું પ્રમાણ દીધેલું છે તમારે કે યુરેનિયમની અંદર 92 યુરેનિયમ 238નું પ્રમાણ સૌથી વધારે છે. કેટલું? તો 99.23%. 92 યુરેનિયમ 235નું જે પરસન્ટેજ છે એ પ્રમાણ કેટલું છે? 0.71%. 92 યુરેનિયમ 234નું પ્રમાણ કેટલું છે? સાવ નહીવત, 0.06%, બરાબર. તો યુરેનિયમની અંદર આ ત્રણ આઇસોટોપ્સ આટલા આટલા પ્રમાણમાં અવેલેબલ છે, બરાબર. સૌથી વધારે 238 અને સૌથી ઓછો 234, બરાબર. તો આ આપણે જોયું આઇસોટોપ્સ. આની વ્યાખ્યા ખૂબ જ આઈએમપી અને આગળ પણ જતાં તમને કામ આવશે, બરાબર. એના પછીનો ટોપિક છે એટોમિક માસ યુનિટ, AMU, બરાબર. એટમનો માસ યુનિટ, બરાબર, એટોમિક માસ યુનિટ. તો એટોમિક વેઇટની ગણતરી માટે એટમના વજનને ઓક્સિજન એટમના વજન સાથે સરખાવવામાં આવે છે. કોઈ પણ આપણે એક બેઝ લઈએ, એવી રીતે અહીંયા આપણે એટમનું વજન કરવું હોય, પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનનું વજન કરવું હોય, તો તમારે બેઝ તરીકે ઓક્સિજનનો એટમ લેવામાં આવ્યો છે, બરાબર. તો ઓક્સિજન એટમના 16મા ભાગને એટમ એકમ એટોમિક નંબર કહે છે, બરાબર. ઓક્સિજન એટમના 16મા ભાગને, એટલે કે AMU ઇઝ ઇક્વલ ટુ 1/16 ઓક્સિજન એટમનું વજન, બરાબર. આ રીતે આપણે ગણતરી કરીએ તો પ્રોટોનનું વજન કેટલું થાય છે? 1.00759 AMU.
न्यूट्रॉननું વજન કેટલું થાય છે 1.0089 amu અને ઇલેક્ટ્રોનનું વજન કેટલું થાય છે 0.00054 amu. બરાબર, તો આ આપણે જોયું એટોમિક માસ યુનિટ. બરાબર, ચલો એના પછી બીજો વ્યાખ્યા છે માસ ડિફેક્ટ. બરાબર, વજનમાં તફાવત, માસ ડિફેક્ટ. એમ માલુમ પડે છે કે એટમનું વજન ન્યુટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોનના વજનના સરવાળા કરતાં પણ ઓછું છે. તો વજનના આ તફાવતને શું કહેવાશે? માસ ડિફેક્ટ કહે છે. બરાબર, સાયન્ટિફિકલી એવું પ્રૂવ કરવામાં આવ્યું છે કે એટમનું જે ટોટલ વજન જે છે, બરાબર, ઈ એટમની અંદર રહેલા ન્યુટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોનનો સરવાળો કરીએ તો પણ ઓછું આવે છે ઓની કમ્પેરમાં. બરાબર, તો ઈ જે ઓછા વત્તા પ્રમાણમાં જે રહેલું છે ડિફરન્સ, તો ઈ વજનના તફાવતને શું કહેવાશે? માસ ડિફેક્ટ કહે છે. બરાબર, ચલો હવે એના પછીનો ટોપિક આવે છે બાઇન્ડિંગ એનર્જી. બરાબર, બાઇન્ડિંગ એનર્જી એટલે શું? એક ટાઈપની એનર્જી, બોન્ડ, બોન્ડિંગ. બે એટમ બે અંદર ન્યુક્લિયસની અંદર જે રહેલા છે પ્રોટોન પ્રોટોન એને જકડી રાખવાની એનર્જી. બરાબર, તો જુઓ આપણે ડિટેલમાં જોઈએ. એટમના ન્યુક્લિયસમાં પ્રોટોન હોય છે. બરાબર, તેનો ચાર્જ શું છે? પોઝિટિવ. આ પ્રોટોન ઘણી નાની જગ્યામાં છે. હવે સરખા ચાર્જ વચ્ચે રિપલ્ઝન બળ લાગે છે. બરાબર, સપોઝ કોઈમાં, ચલો 8O16 જ લઈ લો. બરાબર, તો 8O16ની અંદર 8 જી છે એ પ્રોટોનની સંખ્યા છે. બરાબર, તો 8 પ્રોટોન એ નાની એવી સંખ્યામાં જકડાયેલા હશે. બરાબર, તો એ આપણે ખબર જ છે કે બધેનો ચાર્જ શું હશે? પ્લસ હશે, પોઝિટિવ પોઝિટિવ હશે. તો આપણે જાણીએ છીએ કે પોઝિટિવ પોઝિટિવ વચ્ચે રિપલ્ઝન બળ લાગે. બરાબર, અપાકર્ષણ બળ લાગે. તો પછી એવી કઈ એનર્જી છે કે જે આ બે પ્રોટોન બાજુ બાજુમાં છે છતાંય એકબીજાને જકડાયેલા રહે છે? બરાબર, એ નાની સંખ્યામાં એકબીજાથી જકડાયેલા રહે છે. તો એ જે એનર્જી છે બે વચ્ચે, બે પ્રોટોન વચ્ચે જે એનર્જી રહેલી છે જકડવાવાળી, એને શું કહેવાશે? બેન્ડિંગ એનર્જી કહેવામાં આવે છે. બરાબર, આ ઉપરથી આઇન્સ્ટાઈન નામના વૈજ્ઞાનિકે એક સમીકરણ બહાર પાડ્યું ન્યુક્લિયસની અંદર રહેલા પ્રોટોન ઇલેક્ટ્રોનનું, પ્રોટોન ન્યુટ્રોનનું વજન એટલે કે માસ અને એનર્જી વચ્ચેનું રિલેશન શું છે? તો ઈ ઇઝ ઇક્વલ ટુ mc². બરાબર, જ્યાં ઈ શું છે? એનર્જી છે, જેને આપણે જુલમાં માપીએ છીએ. માસ, એમ ઇઝ ઇક્વલ ટુ માસ, જેને આપણે કિલોગ્રામમાં માપીએ છીએ. સી ઇઝ ઇક્વલ ટુ પ્રકાશની ગતિ, 3×10⁸ મીટર પર સેકન્ડ. હવે એક એટોમિક માસ, એક amu ઇઝ ઇક્વલ ટુ 1.66×10⁻²⁷ kg. માટે એક એએમયુની ઇક્વેલન્ટ એનર્જી ઈ ઇઝ ઇક્વલ ટુ mc² આપણે કાઉન્ટ કરીએ તો કેટલી એનર્જી છે એક એએમયુની એનર્જી? તો 14.94×10⁻¹ જૂલ. બરાબર, ચલો આપણે આગળ. એનર્જીને જૂલને બદલે વોલ્ટમાં દર્શાવી શકાય. તો એક ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 1.602×10⁻¹ જૂલ. બરાબર, આ ખાસ યાદ રાખવાનું, તમને સમમાં પણ કામ આવશે. 1 ઇલેક્ટ્રોન વોલ્ટ ઇઝ ઇક્વલ ટુ 1.602×10⁻¹ જૂલ. ઇલેક્ટ્રોન વોલ્ટને જૂલમાં કન્વર્ટ કરવો હોય કે જૂલને ઇલેક્ટ્રોન વોલ્ટમાં કન્વર્ટ કરવો હોય ત્યારે આ ઇક્વેશન લાગશે. બરાબર, ચલો. માટે એક એએમયુની ઇક્વેલન્ટ એનર્જી તમે કાઉન્ટ કરી કેટલી મળી હતી? 14.94×10⁻¹ જૂલ અપોન 1.602 કરીએ તો કેટલી આવે છે? 9.325×10⁸ એમ ઇવી. બરાબર, ચલો અત્યારે એક એમયુ પ્લસ બાઇન્ડિંગ એનર્જી અને એટોમિક માસ યુનિટ, આઇસોટોપ્સ, આ બધા ટોપિક આપણે આ વિડિયાની અંદર જોયા. બરાબર, અગર કાંઈ પણ ડાઉટ હોય તો પૂછી શકો છો. ધન્યવાદ.